હેલો મિત્રો, કુક ફોર કિક ચેનલમાં તમારું સ્વાગત છે। આજે આપણે ઉત્તરાયણ સ્પેશિયલ જલેબી કઈ રીતે બનાવી એ બી હાથની ઝંઝટ વગર, તો એની આપણે રીત જોઈશું આજે। એના માટે 1 કપ મેદો લીધો છે મેં, 1 કપ જેટલી ખાંડ, 1 ટીસ્પૂન જેટલો રેડ ફૂડ કલર, 1 ટેબલસ્પૂન જેટલો બેકિંગ સોડા, 3 નંગ ઇલાયચી, 1 લીંબુની સ્લાઇસ, ખાટું દહીં 2 ચમચી, 1 ગરમ પાણી અને તેલ તળવા માટે લીધું છે। હવે એક બાઉલ લઈશું, તેની અંદર આપણે 1 કપ મેદો ઉમેરીશું જે ચારીને લેવો। હવે એની અંદર આપણે 1 ટીસ્પૂન જેટલો બેકિંગ પાવડર એડ કરી અને વિસ્કરની મદદથી બધું મિક્સ કરી લઈશું, એટલે આપણો બેકિંગ પાવડર મેદાની અંદર સારી રીતે ભેરવાઈ જાય। હવે એની અંદર આપણે 2 ટેબલસ્પૂન જેટલું ખાટું દહીં યુઝ કર્યું છે। ખાટું દહીં લેવું, કારણ કે આપણે બજારમાં જે જલેબી મળે છે તેની અંદર થોડી ખટાશ હોય છે અને એમાં આથો લાવ્યા હોય એટલે થોડી ખટાશ નેચરલી એડ થતી હોય છે, તો આપણે ખટાશ દહીંના કારણે આવશે જલેબીની અંદર। હવે તેની અંદર હુંફાળું ગરમ પાણી એડ કરવાનું છે, થોડું એડ કરવાનું। અને અહીંયા ખાસ વાતનું ધ્યાન રાખવું કે આપણું જે જલેબીનું ખીરું છે બહુ ઢીલું બી ના થવું જોઈએ અને બહુ ઘટ બી ના રહેવું જોઈએ, કારણ કે જો ઢીલું થઈ જશે તો તમારી જલેબી છે એ ખાંડની ચાસણીને એબ્સોર્બ નહીં કરે। હવે આપણે ધીમે ધીમે પાણી એડ કરતા જઈ અને બેટરને ફેંટતા જઈશું, જેથી અંદર એર બબલ્સ અંદર ભરાય અને આપણું ખીરું એકદમ હલકું થઈ જાય। થોડું કરીને પાણી ઉમેરતા રહેવાનું અને આવી રીતે ફીણતા રહેવાનું। અહીંયા આગળ હું તમને કન્સિસ્ટન્સી બતાવીશ કે કેટલી કન્સિસ્ટન્સી રહેવા દેવાની છે। આવી રીતે ચમચીથી તમે ખીરું નાખો તો એક ધીમે ધીમે નીચે પડવું જોઈએ, અને એની માટે આપણે 3/4 કપ જેટલું પાણી યુઝ કર્યું છે અને આટલું પાણી બાકી રાખ્યું છે। હવે બરાબર 1 થી 2 મિનિટ સુધી તમારે ફેંટવાનું અને 15 મિનિટ સુધી રાખવાનું અને રેસ્ટ આપવાનું। હવે આપણે ચાસણી બનાવવા માટે એક ઊંડા તરિયાવાળી તપેલી લઈશું, તેની અંદર આપણે 1 કપ જેટલી ખાંડ ઉમેરીશું અને 1 કપની સામે અડધો કપ જેટલું પાણી એડ કરી અને ચાસણી બનાવવાનું છે। અહીંયા આપણે કોઈ તારની ચાસણી બનાવવાની નથી, તમારી ખાંડ પાણીમાં આંગળી જાય એટલે 5 મિનિટ સુધી બોઇલ આવે ત્યાં સુધી આપણે ચાસણી બનાવવાની છે। આમ ચાસણી હાથમાં લઈએ એટલે હાથ આમ ચીકણો લાગે ત્યાં સુધી આપણે ચાસણીની પ્રોસેસ કરવાની છે। ધીમે ધીમે ખાંડ આંગળશે અને એક બોઇલ આવશે ત્યારે આપણે એની અંદર જે આપણે 3 ઇલાયચી ફોડીને નાખી હતી એ એડ કરી લઈશું ફ્લેવર માટે, કારણ કે એલચીનો ફ્લેવર જલેબીમાં બહુ સરસ લાગે છે। હવે થોડો ટાઈમ પછી આપણો બોઇલ આવી જશે એકવાર, એટલે આપણે જે ઓરેન્જ ફૂડ કલર જે લીધો હતો સામગ્રીમાં એ એડ કરી દઈશું। બોઇલ આવે પછી જ ઓરેન્જ કલર એડ કરવો, કારણ કે જો પહેલાં એડ કરશો તો પાણીની અંદર જે ફૂડ કલર છે એ થોડો બળી જશે એટલે કલર બ્લેક થઈ જશે। તો બોઇલ આવે એના પછી જ આપણે કલર એડ કરવાનો। જોઈ શકો છો કે ધીમે ધીમે અંદર બબલ્સ થવા લાગ્યા છે, એટલે આપણી ચાસણીમાં બોઇલ આવી ગયો છે, એટલે આપણે એડ કરી દીધો ઓરેન્જ ફૂડ કલર। 1 થી 2 મિનિટ થવા દઈશું અને પછી આપણે ગેસ બંધ કરી દઈશું। અને અહીંયા આપણે જે આ ચાસણી બનાવી છે તેની અંદર 1 લીંબુની સ્લાઇસ એડ કરીશું, એટલે અહીંયા લીંબુની સ્લાઇસ એડ કરવાથી ખાંડનું ક્રિસ્ટલાઇઝેશન સ્ટોપ થઈ જશે, એટલે આપણા જે ચાસણી ઠંડી થઈ જશે તો બી અંદર ખાંડ પડશે નહીં, એટલે લીંબુની સ્લાઇસ જરૂર એડ કરવી। આટલું થઈ જાય એના પછી આપણે જે ચાસણી છે એને સાઈડ પર મૂકી દઈશું અને આગળની પ્રોસેસ કરીશું। આગળની પ્રોસેસમાં જે આપણું ખીરું આપણે જે 15 મિનિટ રેસ્ટ
માટે રાખ્યું હતું તેને હવે ફરીથી જોઈશું અને એને ફરીથી 1 થી 2 મિનિટ સુધી ફેટી લઈશું, જેથી અંદર હવા ભરાઈ જાય અને આપણું જે ખીરું છે એકદમ હલકું થઈ જાય. હવે આપણે એક સોસ માટેની બોટલ લઈશું અને જો સોસ માટેની બોટલ ના હોય તો તમે દૂધની થેલી જે ખાલી હોય એનો યુઝ કરી શકો છો. તેને દૂધની થેલીને ગ્લાસમાં મૂકીને આ બેટર એની અંદર ફિલ કરી દેવાનું અને એનો સાઈડનો જે એકદમ કોર્નનો શેપ આપીને નીચે થોડું કટ મારી દેવો એટલે આપણો કોર્ન રેડી થઈ જશે. અહીંયા મેં સોસની બોટલ લીધી છે જેથી ઇઝી આપણે જલેબી ઉતારી શકીએ. હવે ધીમે ધીમે બધું ખીરું છે એ આપણે સોસની બોટલમાં ટ્રાન્સફર કરીશું. અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું છે, પણ તેલ આપણે એક ઊંડા અને પહોળા વાસણમાં મૂકવાનું અને તેલની ક્વોન્ટિટી એકદમ ઓછી રાખવાની. તમે તેલની જગ્યાએ ઘીનો પણ યુઝ કરી શકો છો અને તેલ એકદમ ફૂલ હાઈ ફ્લેમ પર ગરમ કરી અને પછી ધીમો કરી દેવાનો ગેસ. અહીંયા મેં થોડું ખીરું અંદર નાખીને ચેક કર્યું છે કે તેલ બરાબર ગરમ થયું છે કે નહીં. જો તમે જોઈ શકો છો કે આપણું બેટર ઉપર આવ્યું નથી, એટલે મતલબ તેલ હજુ બરાબર ગરમ નથી, તો તેલને બરાબર ગરમ થવા દઈશું. તેલ એકદમ બરાબર ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ મીડિયમ કરી અને આપણે ધીમે ધીમે જલેબી ઉતારીશું. જલેબી ઉતારવા માટે જો તમારા જોડે પ્રેક્ટિસ ના હોય તો 1-2 વાર તમને નહીં ફાવે, પણ પછી તમારે એકદમ પરફેક્ટ જલેબી બનશે. આપણે શું કરવાનું, અંદરથી લઈને ગોળ રાઉન્ડ કરી અને વચ્ચેથી લોક કરી દઈશું જલેબી, એટલે શું જલેબીનું પડ ખુલી ના જાય. આવી રીતે ધીમે ધીમે કરી અને 4 થી 5 જ જલેબી એકવાર ઉતારવી, કારણ કે જો વધારે ઉતારીશું તો તેલનું ટેમ્પરેચર ઠંડુ થઈ જશે, તો પછી આપણી જલેબી એકદમ ક્રિસ્પી નહીં બને. 1 થી 2 મિનિટ સુધી જ માં જલેબી એકદમ તળીને મસ્ત ક્રિસ્પી થઈ જશે. હવે જલેબી જેવી તળાઈ જાય એના પછી આપણે આ જલેબીને જે આપણે ચાસણી બનાવી હતી એમાં ટ્રાન્સફર કરીશું અને જલેબી તળાઈ અને ચાસણીમાં 5 થી 10 સેકન્ડ સુધી જ ડીપ કરવાની છે. બહુ વધારે રાખીશું તો એકદમ નરમ થઈ જશે જલેબી, એટલે 5 થી 10 મિનિટ સુધી અંદર ચાસણીની અંદર ડીપ કરી અને એકદમ બહાર નીકાળી દેવી અને જારામાં મૂકી દેવી, એટલે જે વધારાની ચાસણી હોય નીચે આવી જાય અને પછી આપણી જલેબી એકદમ રેડી થઈ જાય. બંને બાજુ ગોલ્ડન બ્રાઉન કલરની થાય એટલી શેકાવા દેવાની અને પછી એને ટ્રાન્સફર કરી દેવાની ચાસણીની અંદર ટ્રાન્સફર કરી અને 5 થી 10 સેકન્ડ જ રાખવાની, વધારે નહીં રાખવાની. અને અહીંયા તમે ચેક કરશો કે અહીંયા આપણે ખીરામાં જો ઓરેન્જ ફૂડ કલર એડ કર્યો હોત તો આપણને ખબર ના પડત કે ચાસણી જલેબી પીધી છે કે નહીં, પણ અહીંયા એકદમ પરફેક્ટ બની છે જલેબી, એટલે સુગર સિરપ બી એને એબ્ઝોર્બ કરી લીધો છે અને એને આપણે જારામાં એડ કરીશું, એટલે વધારાની એક્સેસ ચાસણી નીચે ઉતરી જશે. તો હવે આવી રીતે આપણે બધી જ જલેબી તૈયાર કરી છે. તમે જોઈ શકો છો કે એકદમ જ્યુસી બની છે. મારો વિડીયો જોવા માટે ધન્યવાદ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો તમારા ફ્રેન્ડ સર્કલમાં. બાય.